नमस्कार मित्रों, अपना सौनी सहियारी यूट्यूब चैनल पीसी मैथ्स मास्टर में आप सर्वेनु स्वागत है। मित्रों, आप गई काले धोरण आठ नी अंदर प्रकरण नौ बेजिक पदावलियों ने नित्य सम नी शुरुआत करी थी। एनी अंदर आप गई काले संख्या रेखा पर पदावली ने कई रीते दर्शाई एनी चर्चा करी थी, बराबर। हवे आज आप मित्रों थोड़क आग समझीशू। मित्रों, आपणे पूर्व ज्ञान पण आपणे ताजू करवानुं छे, जेथी करीने आ प्रकरणमां क्यांय आपणने कोई तकलीफ पड़े नहीं, कारण के संपूर्ण अने सचोट रीते आनो अभ्यास करवानो छे, जेथी करीने कारण के बहु महत्वनुं प्रकरण छे, तमारे अगाउना धोरणोमां बहु ज उपयोगी थशे। एटले व्यवस्थित ध्यानथी दोड़ाया वगर वीडियो एने स्कीप कर्या वगर तमे अहींया वीडियोने जुओ अने समजवानो प्रयत्न करो। चलो, एक चल धरावती पदावली। હવે અહીંયા હું કેટલાક હાલ ઉદાહરણ લખું, ચલો મિત્રો આપણે પદાવલી લખીએ કે 2x 3xy 4x ઓછા 5 3ab વત્તા 8 મેં અહીંયા પદાવલી લખી છે કેટલી, તો મિત્રો જુઓ આ જે પદાવલી છે એમાં કયો ચલ છે? x, અને કેટલા ચલ છે? એક જ ચલ છે ને। આ પદાવલી કઈ છે? 3xy, એમાં કયા ચલ છે? એક એક્સ ચલ ને એક વાય, તો અહીંયા કેટલા ચલ આવ્યા? બે ચલ આવ્યા। અહીં 4x-5 આ પદાવલીમાં કયો ચલ છે? એક્સ, કેટલા ચલ છે? એક જ ચલ છે। અહીં પદાવલીમાં 3ab-8 કેટલા ચલ છે? બે ચલ છે। કયા કયા? એ અને બી, તો કેટલા ચલ આવ્યા? બે ચલ આવ્યા। એ તે આગળ આપણે લખીએ કે पी क्यू आर, तो आ पण एक पदावली से, केटला चल से? त्रण। कया कया? पी क्यू आर, तो त्रण चल से। तो मित्रों आ एक चल आयो तो ये एक चल वाली पदावली कहेवाय, बे चल आया तो ये बे चल वाली पदावली कहेवाय, एम त्रण चल आया तो एने त्रण चल वाली पदावली कहेवाय। तो मित्रों अहींया तमारे केटलाक उदाहरण लखवाना छे, हूँ पहला थोड़ा लखी आपूँ, पछी तमे तमारी जाते पण आवा पांच पांच के दस दस उदाहरण जाते लखवाना। जो एक सौथी महत्वनी बात करें तो बाळमित्रो, आ बीज गणित छे ने ए अंक गणित पर थी बनेलू छे। जेम हूँ तमने एम कहूँ के सरवाळाना केटलाक दाखला बनाओ तो तमे संख्या लखो कि ना लखो, 25, 28, 27 गमे ते, 50, 53, 77 बराबर, 71 आ रीत लखवाना ने, 81 एवी रीत। तो एवी ज वस्तु छे कि अहींया एनी जग्याए खाली चल आवे छे, ए चलनो आपणे उपयोग करवानो छे। અને ચલ તો તમને આવડે છે, અને રકમો તમે આ પ્રકરણની અંદર જે રકમો જાતે ક્રિએટ કરવાની છે, તમારે સ્વાધ્યાયને વળગવાનું ઓછું છે, બરાબર। તમે જેટલી રકમ જાતે ક્રિએટ કરી શકશો તો એટલી તમને વધારે મજા આવશે, અને એ રમત રકમ માટે તમને અહીંયા એક આઈ બટન ઉપર એક વિડીયો હશે, જોજો બરાબર, અથવા મારા પ્લેલિસ્ટની અંદર અથવા અહીંયા નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું એક લિંક મૂકું છું કે રમતા રમતા ગણિત શીખી, તો એની અંદર જોજો બાળકો કેવી રીતે રકમો બનાવે છે। ગઈસાલ મારા વર્ગના બાળકો બનાવતા હતા, એનો વિડીયો મેં બનાવેલો છે, તો તમે એ રીતે રકમો જાતે ક્રિએટ કરતા શીખજો, બરાબર। ચલો, એક ચલ ધરાવતી પદાવલી હું લખું, મારે ચલ એક જ આવવો જોઈએ, પછી સંખ્યાઓ ગમે તેટલી હોય, પદ ગમે તેટલા હોય, એનાથી કોઈ મતલબ નથી। ચલો હું એક પદાવલી લખું કે 3x, કોઈને એમ થાય કે હું આગળ -4 કરી દઉં, અહીં એક્સની 2 કરી દઉં, તો પણ એક ચલ જ છે, ચલ જ જોવાના, બરાબર। 8x-3x-5, તો આ પણ કેટલા છે? એક જ ચલ છે, એક્સ ચલ જ છે, બીજો કોઈ ચલ છે નહીં, ભલે પદ વધારે થઈ ગયા, બરાબર, પણ પદાવલી તો એક ચલવાળી છે। તો આ રીતે તમે બે ચલવાળી આપણે બનાવીએ, તો ચલો 2xy-5x2y બરાબર, 3x-5y, તો આ કેવી છે? બે ચલવાળી પદાવલી થઈ ગઈ, કે જેમાં બે બે ચલ આવે છે, બરાબર, ખબર પડી ને। એ રીતે ત્રણ ચલવાળી લખવી હોય તો આપણે ત્રણ ચલનો ઉપયોગ કરીશું કે x-y-z, તો આ કેટલા ચલ છે? ત્રણ ચલ છે, બરાબર, 3x2y-5z, a² + 2ab + b², તો આ કે ચલો, અને c² આવું લખું, તો અહીંયા કેટલા ચલ છે? a, b અને c, ત્રણ ચલ છે, અહીં x, y, z ત્રણ ચલ છે, અહીં પણ x, y, z ત્રણ ચલ। તો આ રીતે તમે તમારી જાતે આવી પદાવલીના દસ દસ ઉદાહરણ
लखो आवड़े ने लखता तमे जाते रकम लगता शीखशो तो तमने आ प्रकरण एकदम सहलू लगते साव सहलू से बिल्कुल तकलीफ पड़ से नहीं एनी गेरंटी आपूँ छू बराबर। आप आग थोड़ो अभ्यास करिए। हवे मित्रों आग आपणे पद अवयव ने सहगुणकनी समझ मेळवीशुं। पद एटले के टर्म्स, अवयव एटले फेक्टर्स अने सहगुणक एटले कोएफिशियंट्स बराबर। तो आपणे आनी चर्चा हवे करिए। आपणे जोयुं के पदावली जोई हती बराबर, एमनी अंदर शुं होय पद रहेला होय छे, तो ए पदनी अंदर थी आपणे अवयव अने सहगुणक कोने कहेवाय एनी वात आपणे हवे करवाना छे। तो चलो शरूआत करिए आपणे समझवानी। अहींया हुं एक पद लखूं छुं, चलो आ 2x एक पद लख्युं मैं बाळ मित्रों बराबर। तो आज शुं छे पद छे। हवे पदनी अंदर शुं छे, एक अचल छे अने एक चल छे। एटले के अहीं 2x पद में x चल अने बे अचल छे। जे आपणे चल अने अचलनी समझ तो मेळवी छे કે સંખ્યા છે એને અચલ કહીએ છીએ અને જે અજ્ઞાત સંખ્યા છે જેને આપણે ચલ, જે ચલ એ બી સી એક્સ વડે દર્શાવાય છે બરાબર। હવે આ પદ છે આપણે, તમે પંદર આપણે થોડુંક બીજું સંખ્યાના તરફ જોઈએ એટલે સંખ્યા ઉપરથી આપણે ચલમાં આવીશું એટલે આપણને વધારે ખબર પડશે। ચલો પંદર છે, પંદરના હું એવું પાડું પાંચ તરી પંદર, તો શું લખાય પાંચ ગુણ્યા ત્રણ એટલે ગુણાકારમાં થયા, તો આ શું છે પંદરના અવયવ છે। એક પંદરનો અવયવ કયો થયો, પાંચ થયો અને ત્રણ પણ થશે બરાબર। તો એ જ રીતે હવે આપણે આ જે ટુ એક્સ છે, ટુ એક્સનો અર્થ શું કે એક્સના ગુણકમાં બે છે એટલે બે ગુણ્યા એક્સ લખાય બરાબર। તો આ ટુ એક્સ જે પદ છે એ પદના અવયવ કયા મળ્યા, એક બે મળ્યા અને એક એક્સ મળ્યા। અવયવ એટલે અવિભાજ્ય સંખ્યા સુધી જવાનું છે આપણે। તો ચલો અહીંયા હું કહી દઉં કે ટુ એક્સના અવયવ બે અને એક્સ છે બરાબર, બે અને એક્સ છે મિત્રો। આ સંખ્યા છે, આ શું છે સંખ્યા, તો એને સંખ્યાત્મક અવયવ કહેવાય અને આ ચલ છે તો એને બીજગણિતીય અવયવ કહેવાય બરાબર। તો અવયવની અંદર ખ્યાલ આવી ગયો, આપણે પદના અવયવ પાડીએ છીએ તો ટુ એક્સના અવયવ મળ્યા બે અને એક્સ મળ્યા, બે એ સંખ્યાત્મક અવયવ છે અને એક્સ એ બીજગણિતીય અવયવ છે। આટલું ક્લિયર, પરફેક્ટ બરાબર। હવે જુઓ મિત્રો, તો અવયવ કોને કહેવાય એ ખ્યાલ આવી ગયો, હવે આપણો આવશે શબ્દ સહગુણક। તો સહગુણકની અંદર સાથે ગુણાયેલી સંખ્યા સાથે ગુણાયેલું હોવું જોઈએ, પણ આપણે જે અહીંયા બીજગણિતીય અવયવને ક્યારેય સહગુણક તરીકે આપણે લેતા નથી। આમ તો અહીંયા એવું કહી શકાય સાથે ગુણાયેલી સંખ્યા, બેની સાથે કોણ ગુણાયું છે તો અહીંયા જોઈ શકીએ છીએ આપણે એક્સ ગુણાયા, તો બેનો સહગુણક શું કહેવાય એક્સ કહેવાય, એમ એક્સનો સહગુણક શું કહેવાય બે, પણ આ કેવો છે સંખ્યાત્મક સહગુણક કહેવાય અને આ બીજગણિતીય સહગુણક કહેવાય। તો આની અંદર આપણે એવું લખવું હોય કે ટુ એક્સમાં કે બેનો સહગુણક, બેનો બીજગણિતીય સહગુણક લખાય છે કયો છે એક્સ છે, અને જ્યારે ટુ એક્સ પદમાં એક્સનો સંખ્યાત્મક સહગુણક લખાય છે એટલે અહીંયા એક મિનિટ સગુણક શબ્દ હું પછી શબ્દ વાપરું, અહીંયા અવયવ લખીએ અને અહીં સંખ્યાત્મક અવયવ બે છે। હવે મિત્રો આપણે સગુણક તરીકે કોને
स्पष्ट कर्यो छे सहगुणक एटले साथे गुणायेलो होवुं जोईए पण चलनी वात नहीं करवानी साथे गुणायेली संख्या हवे आ कोनी साथे गुणायेली संख्या होय तो के चल साथे गुणायेली जे संख्या छे एने ए जेते चलनो शुं कहेवाय सहगुणक कहेवाय जेते चलनो शुं कहेवाय सहगुणक तो हवे आपणे जोईए के चल साथे गुणायेली संख्या तो एक्स नो संख्यात्मक जे अवयव छे आ संख्यात्मक अवयवने आपणे शाना तरीके गणीशुं सहगुणक तरीके तो अहींया आपणे हवे लखीए के 2x पदमां x नो सहगुणक कयो थशे 2 छे कयो छे 2 थशे एटले के जे संख्यात्मक अवयव छे ए संख्यात्मक अवयवने आपणे सहगुणक तरीके लईशुं बीजगणितीय अवयवने सहगुणक तरीके आपणे व्याख्याયિત કરીશું નહીં આમ કહી શકાય ખરું પણ આપણે ક્યાંય ભૂલ ન થાય ગોટાળા ન સર્જાય બરોબર એટલે આપણે સ્પષ્ટતા કરી કે સહગુણક તરીકે હંમેશા સંખ્યાને જ લઈશું ચલ સાથે ગુણાયેલી સંખ્યા છે એને જ સહગુણક તરીકે આપણે સ્વીકારીશું બરોબર આટલું ક્લિયર થઈ ગયું ચલો બાળમિત્રો અહીંયા 3x વત્તા 5y પદાવલીમાં દરેક પદમાં ચલ અને સહગુણક જણાવો તો ચલો અહીંયા કયું પદ છે પહેલું 3x આ 3x પદમાં ચલ કયો છે ચલ x છે 3x પદમાં ચલ x નો સહગુણક કેટલો છે મિત્રો ચલ x નો સહગુણક કેટલો કેટલા ગુણાયેલા છે 3 સરસ તો 3 છે એ રીતે બીજું પદ કયું છે 5y 5y પદમાં ચલ કયો છે y છે અને 5y પદમાં ચલ y નો સહગુણક કેટલો કો કેટલો છે 5 છે બરોબર આટલું પરફેક્ટ થઈ ગયું હવે જુઓ મિત્રો અહીંયા હું થોડુંક આપણે દરેક પદ ચલ અને ચલનો સહગુણક લખી એક કોષ્ટક જોઈ લઈએ થોડું બનાવી લઈએ અહીંયા જુઓ મિત્રો મેં કેટલાક હવે મિત્રો આપણે પદ ચલ અને સહગુણક તો અહીંયા કેટલાક પદ મેં લખ્યા છે એ પદની અંદર આપણે કયા ચલ છે લખવાના છે તો અહીંયા કયો ચલ છે x અહીં પણ x અહીંયા m અને અહીંયા પણ m બરાબર ચલો હવે ચલનો સહગુણક આ ચલનો સહગુણક તો આ ચલ સાથે કઈ સંખ્યા ગુણાયેલી છે તો ગુણાયેલી સંખ્યા છે -8 બે ગુણાયેલા નથી બે શું કહેવાય ઘાતાંક કહેવાય એટલે -8 થશે અહીં એક સાથે કેટલા ગુણાયેલા છે તો કે 5 અહીં માઇનસ એમ સાથે કેટલા ગુણાય છે તો નથી તો નથી તો હંમેશા એક જે છે કોઈપણ સાથે એક તો ગુણાયેલી જ સંખ્યા છે કારણ કે એક સાથેનો આપણે ગુણાકાર કરીએ ચલો 1 × 3 કરીએ તો કેટલા આવે 3 1 × 5 કરીએ તો કેટલા આવે 5 તો આની સાથે એક તો ગુણાયેલા છે જે આપણને દેખાતા નથી અદ્રશ્ય છે પણ આપણે ત્રીજી અંકથી એને જોવાના છે બરાબર તો કેટલા છે -1 સરસ તો માઇનસ એમ તો એમાં એમનો સહગુણક છે -1 એમની 3 ઘાત તો અહીંયા ઘાત છે 3 આગળ કોઈ સંખ્યા ગુણાયેલી છે ના તો ત્રીજા નેત્રથી જુઓ કઈ છે 1 બરાબર તો એમનો સહગુણક કેટલો થશે 1 તો સહગુણક લખતા આવડે પદ એટલે શું એ પણ ખ્યાલ આવી ગયો અવયવ એ પણ આપણને ખ્યાલ આવી ગયો એટલે આટલો કોન્સેપ્ટ આપણે ક્લિયર કર્યો હવે આગળ આપણે એકપદી દ્વિપદી અને ત્રિપદીની વાત કરીએ બાળમિત્રો મિત્રો પદાવલી ક્યારે બને તો પદાવલીની અંદર હંમેશા પદ છે ચલો આ એક પદ લખ્યું હું આ બીજું પદ લખું છું તો આ પદોને હું જોડી દઉં હંમેશા એ કઈ નિશાની વડે જોડાય કાં તો પ્લસ અથવા માઇનસ એટલે કે સરવાળાની અથવા બાદબાકીની નિશાની વડે પદ અલગ પડે છે બરાબર ગુણાકારની નિશાની વડે પદ અલગ પડતા નથી બરાબર તો આ જે પદ છે
तो आ पद ने मैं जोड़ा एटले जेम पद ने हूँ सरवाड़ा के बाद बाकी नी निशानी वड़े जोड़तो जाऊँ अँ आठ वत्ता त्रण एक्स त्रण एक्स वर्ग तो आ जोड़तो जाऊँ पद तो आ शू बने से एक पदावली बने से शू बने से पदावली बराबर एटले पदावली में हमेशा पदों कई निशानी वड़े संकळाय से जोड़ाय से तो सरवाड़ा के बाद बाकी एटले के कहेवानो मतलब बे पद क्यारे अलग पड़े पद क्यारे अलग पड़े सरवाड़ा के बाद बाकी निशानी वड़े पद अलग पड़े बराबर ने गुणाकार की निशानी वड़े पद अलग पड़े नहीं जे आपणे समझवानुं छे एटले आपणे एकपदी द्विपदी त्रिपदी ना उदाहरण आपणे समझीशुं हवे एकपदी एक ज पद होय एक ज पद के जे पदावली में मात्र एक ज पद होय एने एकपदी कहेवाय के जे पदावली में मात्र एक ज पद होय तो तेने एकपदी कहे छे बराबर अने एकपदीना उदाहरण आपणे जोईए तो मित्रों अहींया उदाहरण हूँ लखी दऊं एकला एक्स लखो तो एकपदी छे एकला पांच लखो तो पण ए एकपदी ज कहेवाय पदावली कई भले एनी एनी नजीक चल नथी एनी जोड़े चल नथी पण संख्या अचल पद ए पण एक पद ज कहेवाय माइनस टू एक्स तो आ पण एक पद छे भले चल अने अचलनो गुणाकार छे त्रण एक्स वाय तो आ पण केवी छे एकपदी छे भले चल बे छे आ एक चलवाळी एकपदी कहेवाय आ बे चलवाळी एकपदी कहेवाय पांच ए ए वर्ग बी घन सी नी चार घात तो आ पण केवी छे एकपदी छे पण केटला एक बे ने त्रण चलवाळी एकपदी कहेवाय अहींया कोई सरवाळा के बादबाकीनी निशानी वडे पद अलग पड़ता नथी एटले मात्र एक ज पद छे एटले एने एकपदी कहेवाय बराबर હવે આપણે વાત કરીએ દ્વિપદીની દ્વિપદી દ્વિ એટલે બે તો જે પદાવલીમાં બે પદો હોય કેટલા બે પદો હોય તો એને શું કહેવાય દ્વિપદી કહે છે કે જે પદાવલીમાં બે પદો હોય તો તેને દ્વિપદી કહે છે તો મિત્રો આના ઉદાહરણ આપણે જોઈ લઈએ દ્વિપદી એટલે કેટલા પદ હોવા જોઈએ બે આપણે ઉદાહરણ લખીએ ચલો ટુ એક્સ વત્તા ત્રણ તો આ કેટલા હશે બે પદ થઈ ગયા સરવાળાને નિશાની વડે જોડાયા તો આ દ્વિપદી કહેવાય ત્રણ એક્સ ઓછા પાંચ વાય તો આ પણ દ્વિપદી કહેવાય બરોબર આ એક ચલવાળી દ્વિપદી છે આ બે ચલવાળી દ્વિપદી છે ટુ એક્સ વર્ગ વાય ઝેડ પ્લસ ત્રણ તો આ પણ દ્વિપદી છે પણ કેટલા ચલવાળી એક બે ને ત્રણ ચલવાળી દ્વિપદી છે આઠ એમની ત્રણ ઘાત ઓછા ચાર એમ તો આ પણ કેવી છે બે ચલવાળી દ્વિપદી છે બરાબર તો આપણને એવું પૂછાય કે એક ચલવાળી દ્વિપદી લખો તો આ રીતે લખાય બે ચલવાળી દ્વિપદી લખો તો આવી લખાય ત્રણ ચલવાળી લખો તો આ રીતે બે ચલવાળી પણ આ રીતે બરાબર ખ્યાલ આવી ગયો મિત્રો હવે હું અહીંયા એક બીજું ઉદાહરણ લખું છું કે પાંચ ગુણ્યા એક્સ વાય તો આ એકપદી છે કે દ્વિપદી જુઓ ગુણાકારની નિશાની વડે પદ અલગ પડે નહીં એટલે આ એકપદી કહેવાય દ્વિપદી કહેવાય નહીં હું આવું લખું કે ત્રણ એક્સ ભાગ્યા ચાર વાય તો આ દ્વિપદી છે આ દ્વિપદી છે કે એકપદી તો દ્વિપદી છે એક છે નહીં કારણ કે ભાગાકારની નિશાની વડે પદ અલગ પડતા નથી કઈ નિશાની વડે અલગ પદ પડે પ્લસ કે માઇનસની બરાબર તમે આનું સાદરૂપ આપી દો ને અહીંયા તો આવું થાય તો આ તો એક જ પદ થઈ ગયું બરાબર એટલે એકપદી કહેવાય બરાબર એટલે હંમેશા આ ખાસ ધ્યાન રાખવાનું બરાબર આ દ્વિપદી કહેવાય નહીં હવે આગળ ત્રિપદી ત્રિપદી ત્રિ એટલે ત્રણ એટલે કે જે પદાવલીમાં ત્રણ પદ હોય એને ત્રિપદી કહે છે
तो चलो त्रिपदी ना उदाहरण आप लखी, तो चलो 2x वर्ग वत्ता 3x ओछा वत्ता 5, तो आ केटला पद थई गया, एक बे ने त्रण एटले त्रिपदी से, एक चल वाली त्रिपदी से, ए पण जोता रहेजो के एक्स वर्ग वत्ता 2x वाय वत्ता वाय वर्ग, तो आ पण केवी से त्रिपदी से, पण केटला चल, एक ने बे चल वाली त्रिपदी से। चलो आपणे त्रण चल वाली त्रिपदी लखीए, तो सीधू ए वत्ता बी वत्ता सी, तो आ त्रण चल वाली एक पद त्रिपदी से, बराबर। ले त्रिपदी में त्रण पद होवा जोईए, एवं जरूरी नहीं बधे प्लस ज होवा जोईए। चलो माइनस 2a प्लस 3b माइनस 4ac, तो आ पण केवी से त्रिपदी से, केटला चल से, एक बे ने त्रण चल से, बराबर। एटले एक चलवाळी त्रिपदी मळे, बे चलवाळी त्रिपदी मळे, त्रण चलवाळी त्रिपदी मळे, चार चलवाळी त्रिपदी मळे, एवं नहीं असंख्य, आपणे घणा बधा चल लईए तो पण एक पदी, तो एवी एक पदी पण मळे। जो अहींया हुं एक पदी एवी लखूं कि जेमां चल वधारे होय, तो आवुं सीधुं लखी देवाय, ए बी सी डी ई एफ जी एच आई जे के एल एम एन, तो आ एक पदी छे। हुं आगळ 5 लखी दूं, चलो, तो आ एक पदी छे, કારણ કે આમાં બધે ગુણાકારની દિશાની છે, ક્યાંય સરવાળા બદબાકીની છે, તો આ કેટલા ચલ થયા, ચલ ગણી લેજો તમે તાર, બરાબર। એટલા ચલવાળી એ એક પદી છે, એટલે ખ્યાલ આવી ગયો, ચલ આપણે ચલની સંખ્યા વધારો ઘટાડો કરી શકીએ, બરાબર। એક પદી લખ્યું તો એમાં ચલની સંખ્યા વધે ઘટે, બે પદવાળી લખ્યું હોય તો પણ ચલ ઓછા વધારે આપણે કરી શકીએ, ત્રણ ચલવાળીમાં કરી, પણ આપણે એક પદી લખવી હોય તો પદની સંખ્યા વધારો ઘટાડો થાય નહીં, એમાં એક જ પદ રહેવું જોઈએ। બે પદવાળી લખવી હોય તો એમાં બે પદ તો હોવા જોઈએ, ચલ ગમે એટલા લઈ શકીએ। તો આટલો ખ્યાલ આવી ગયો મિત્રો। તો મિત્રો, તમારી જાતે જ હવે એક પદી, દ્વિપદ, દ્વિપદી અને ત્રિપદીના ઉદાહરણ જાતે 5-5 બનાવો અને લખો તમારી નોટબુકમાં, અને દરેક પદાવલીમાંથી દરેક પદના અલગ સહગુણક, એ પદમાં કયો ચલ છે, એ વિગત પણ જાતે લખો। રકમ બનાવતા તો આવડશે જ તમને, એટલો મને વિશ્વાસ છે। હું અહીંયા ક્યાં, હું પણ એમને જ રકમ બનાવું છું ને, તમને ખ્યાલ આવવો જોઈએ કે હું કેવી રીતે લખું છું, હું ક્યાં ચોપડીનો ઉપયોગ કરું છું, બરાબર। તો આવડશે ને મિત્રો, આજના વિડીયોમાં આટલા સુધી, ફરી મળીશું નવા વિડીયો સાથે। જો વિડીયો પસંદ પડ્યો તો તમારા મિત્ર વર્તુળમાં શેર કરો અને લાઈક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો। ઓકે, બાય, થેન્ક યુ, જય હિન્દ, જય ભારત।